સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું ઉપવાસમાં સાંજ માટે એકદમ ટેસ્ટી એવો ફરાળી નવો નાસ્તો। તો સાબુદાણા બટેટાથી બનાવીશું અને સાથે ચટપટી ટેસ્ટી એવી શીંગની ફરાળી ચટણી બનાવીશું। આ રેસિપીથી તમે 4 લોકો માટે આ નાસ્તો બનાવી શકશો। તો ચાલો બનાવીએ। એના માટે એક બાઉલમાં 1 કપ સાબુદાણા લેશું। સાબુદાણાને સારી રીતે ધોઈ અને પાણી નિતારી અને અડધો કપ જેટલું પાણી નાખીશું અને આ રીતે આપણે સાબુદાણાને 2 કલાક જેવું પલાળી દઈશું। તો 1 કલાક જેટલું પણ પલાળો તો પણ ચાલે। તો સાબુદાણા પલળે ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈશું। તો મેં અહીંયા 3 બાફેલા બટેટા લીધા છે મીડિયમ એવા, અને બટેટા બાફી અને ગરમ ગરમ હોય ત્યારે જ છાલ ઉતારી આ રીતે ખમણી લઈશું। બટેટા ઠંડા થાય પછી ખમણશો તો એ ચીકણા થઈ જાય છે, તો એને ઠંડા થવા સાઈડમાં મૂકીશ। હવે એક પેન લેશું, એમાં 2 થી 3 મુઠ્ઠી જેટલી કાચી શીંગ લેશું અને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું। તો 2 મુઠ્ઠી આપણે સાબુદાણામાં બાઇન્ડિંગ માટે વાપરીશું અને 1 મુઠ્ઠી જેટલા શીંગદાણાની ચટણી બનાવીશું। તો આ રીતે ક્રિસ્પી થઈ ગઈ છે શીંગ, થોડા ફોતરા બને એટલા મેં ઉડાડી લીધા। ઠંડી થઈ જાય પછી આ રીતે મિક્સર જારમાં ઉમેરી અને અધકચરી જેવી, તો થોડો ઝીણો પાવડર થોડો જાડો પાવડર એવી વાટી લીધી છે, એને સાઈડમાં મૂકીશું। અને હું એને એક બાઉલમાં કાઢી એ જ મિક્સર જારમાં 5 થી 6 લીલા મરચાં, 1 ટુકડોનો આદુનો અને આ રીતે એની પેસ્ટ વાટી લઈશું। તો આપણી પેસ્ટ પણ તૈયાર છે। તો હવે જે બટેટા આપણે ઠંડા કર્યા છે એ ઠંડા થઈ ગયા છે, એમાં આદુ મરચાં વાટેલા ઉમેરી દઈશું। સાથે 1 ટીસ્પૂન મરીનો પાવડર, 2 થી 3 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 થી 2 ટીસ્પૂન સફેદ તલ, અને જે પાવડર મેં શિંગદાણાનો બનાવ્યો હતો એ લગભગ 4 થી 5 ચમચી જેટલો ઉમેરી દઈશું, અને જે બીજો બચે એ આપણે શીંગની ચટણી માટે વાપરીશું। અહીંયા ઉપવાસનું મીઠું 1/2 ટીસ્પૂન જેટલું, તમે રેગ્યુલરમાં બનાવતા હોય તો રેગ્યુલર મીઠું પણ નાખી શકો છો। સાબુદાણાને પલળતા લગભગ 1 કલાક જેવું થઈ ગયું છે। સાબુદાણા સારી રીતે પલળી ગયા છે, પણ પાણી થોડું નીચે રહ્યું છે। તો આપણે સાબુદાણામાંથી પાણી એકદમ નીચોવી લઈશું, કોરું પાડી દેવાનું એકદમ આ રીતે, અને હવે સાબુદાણાને આપણે જે બાફેલા બટેટા છે એમાં ઉમેરી દેવાનું। તો અહીંયા ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, પાણી બિલકુલ રહેવું ન જોઈએ। આ રીતે બધું જ પાણી મેં સાઈડમાં કાઢી લીધું છે। 1/4 કપ ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું। અને હવે આમાં હું ગળપણને ખટાશ પણ વાપરી રહી છું। જો તમે ન વાપરો તો પણ ચાલે। તો હું આમાં 1 નાના લીંબુનો રસ અને સાથે આપણે 1/2 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું। તો આ રીતે મેં લીંબુનો રસ ઉમેરી દીધો છે 1 જેટલો, અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું। તો આ રીતે મસળી જેમ લોટ બાંધીએ એ રીતે મિક્સ કરવાનું છે। તો અહીંયા જો તમને લાગે કે ચીકણું વધારે થઈ ગયું છે તો શીંગનો પાવડર થોડો વધારે ઝીણો કરી અને ઉમેરવાનું, તો પણ આ મિશ્રણ ડ્રાય થઈ જશે। અહીંયા સારા એવા ટેસ્ટ માટે ખારી શીંગ જો હોય શેકેલી તો એનો પાવડર પણ નાખી શકો છો। હવે આ લોટમાંથી એક લુવો લઈ લઈશું। મેં અહીંયા બટર પેપર લીધું છે, બટર પેપરની જગ્યાએ તમે પ્લાસ્ટિક પણ વાપરી શકો છો। તો આ રીતે બટર પેપર ગોઠવી એના પર થોડું અમથું તેલ પહેલાં લગાવી દેવાનું। તો પ્લાસ્ટિક પર તમે કરવાના હોય તો પણ આ રીતે થોડું અમથું તેલ લગાવી દેવાનું। લુવો આ રીતે મૂકી દઈશું અને હવે આપણે લુવાને આ રીતે થોડો તેલવાળો હાથ કરી ફેલાવીશું, તો અંદરથી બહાર આવતા જઈ અને આ રીતે ફેલાવી દેવાનું। તો નાનો મોટો જેવો તમારે બનાવવું હોય એ રીતે લુવો લેવાનો, હળવા હાથે અંદરથી બહાર, અને પછી આ રીતે તમારે કિનારીઓ જો બહુ ક્રેક્સ આવતા હોય તો સાઈડમાં આ રીતે તમારે એને ભરતી જવાની। તો સાબુદાણાની થિકનેસ તો બહુ જાડું પણ નહીં, બહુ પાતળું પણ નહીં, એવું આ રીતે પુડલા જેવું મેં થાપી લીધું છે। હવે એક પેન લેશું, એને મીડિયમ ગરમ કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું। 1/2 ટીસ્પૂન જેટલું તેલ લઈ આ રીતે ફેલાવી દઈશું, અને હવે જે પુડલું બનાવ્યું છે એને તમારે આ રીતે હાથમાં લઈ, અને પ્લાસ્ટિક હોય તો પણ આ જ રીતે નીકળી જશે, બટર પેપર હોય તો એ પણ એ જ રીતે નીકળી જશે। અને આ રીતે પુડલું આપણે પેનમાં નાખી દઈશું, ઢાંકી દઈશું, અને ઢાંકી આપણે એને 3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર થવા દઈશું। તો આ રીતે મેં 2 તવા, તમે રોટલીનો તવો હોય જાડો તમારો તો એમાં પણ શેકી શકો, પણ તમારે એમાં થોડું બહુ ધ્યાન રાખીને આને બનાવવું પડશે, નહીંતર તૂટશે। 3-1 મિનિટ થાય પછી જ તમારે આવું ક્રિસ્પી થાય પછી જ સાઈડ ફેરવવાની, નહીંતર ફેરવતા ટાઈમે તૂટી જશે। આ રીતે એની સાઈડ ચેન્જ કરી અને બીજી સાઈડ પણ 3-1 મિનિટ જેવું થવા દઈશું।
પછી આપણે એને ક્રિસ્પી કરી લઈશું. બે સાઈડથી થઈ જાય એટલે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું આ તૈયાર થઈ ગયું છે. આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. એ જ રીતે બીજા આપણે શેકી લઈશું. તો મેં 2 તવા 2 ગેસ પર મૂકી દીધા છે. તો આ રોટલી બનાવીએ એ તવો જો જાડો હોય તો એમાં પણ બહુ સારા એવા બને છે. તો એમાં પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું, સારી રીતે એક સાઈડ થવા દેવાનું, પછી જ તમારે એની સાઈડ ચેન્જ કરવાની. ઉપરની સાઈડ પણ થોડું તેલ છાંટી પછી જ આપણે એની સાઈડ ફેરવીશું. તો હું તમને બતાવી દઈશ. તો આ રીતે બીજું પણ મેં 3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર ઢાંકીને થવા દીધું. પછી આપણે એની સાઈડ ચેન્જ કરશું એટલે આવું એકદમ ક્રિસ્પી એવું થઈ જશે. અને જો નહીં થયું હોય અને સાઈડ ચેન્જ કરશો તો આ રીતે થોડું તૂટવા કરશે. એકદમ નહીં તૂટે પણ થોડું તૂટવા કરશે, એટલા માટે તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે 2 સાઈડથી મેં આવું ગોલ્ડન કરી લીધું છે. અને ગરમ ગરમ આપણે આ પુડલાને, સાબુદાણા બટેટાના પરોઠા પણ કહી શકો, પુડલા પણ કહી શકો, એકદમ ટેસ્ટી એવો તૈયાર. ઓછા તેલમાં આપણે એક પણ લોટ નથી વાપર્યો. અને સાથે આપણે શિંગદાણાની ચટણી બનાવી લઈશું. તો પહેલાં મેં બધી સામગ્રીઓ જે વાપરી એ જ હું વાપરવાની છું. તો 1 ટીસ્પૂન જેટલું તેલ, એમાં અડધી ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ, જે પેસ્ટ વાટી હતી એમાંથી જ મેં પેસ્ટ ઉમેરી છે. અહીંયા તીખાશ તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. અને એમાં 3 થી 4 મીઠા લીમડાના પાન, સાથે આપણે શીંગનો પાવડર તો 3 થી 4 ચમચી. તો અધકચરો થોડો અને થોડો અમથો ઝીણો હોય એવો તમારે ઉમેરવાનો. જેમ જેમ આપણે આ ચટણીને ઉકાળશું એમ શિંગદાણાના લીધે થઈને થિકનેસ આવશે અને આપણી ચટણી બહુ સારી એવી બનશે. તો આ રીતે લગભગ 1 થી 2 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર શેકી લેશું. અને હવે આપણે 2 ટેબલસ્પૂન જેટલું દહીં લેશું. દહીંને એકદમ સારી રીતે ફેટી લઈશું. અને એમાં 1/4 કપ જેટલું પાણી મેં ઉમેરી દીધું છે. મિક્સ કરી અને આવી છાશ બનાવી લઈશું. તો છાશ તૈયાર હોય તો તમારે આ પ્રોસેસ સ્કીપ કરવાની અને અડધો કપ જેટલી છાશ તમારે આમાં ઉમેરી દેવાની. છાશ ઉમેરી ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને લગભગ 2 થી 3 મિનિટ જેવું ઉકાળીશું. 2 થી 3 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે ગળપણ અને મીઠું, તો દહીં તમારું કેટલું તમે ખાટું લીધું છે એ પ્રમાણે તમારે થોડું અમથું ગળપણ, તો અડધી ટીસ્પૂન જેટલું, અને સાથે આપણે અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. મિક્સ કરી અને સારી રીતે ઉકળવા દઈશું. હવે જે શિંગદાણાનો પાવડર છે એના લીધે થઈને થોડી જ વારમાં આપણી જે આ ચટણી છે એ જાડી થઈ જશે. થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો હવે ચટણી શિંગદાણાના પાવડરના લીધે આવી જાડી થીક ચટણી જેવી તૈયાર થઈ ગઈ છે. આ ચટણી બહુ ટેસ્ટી એવી લાગે છે. તમે વધારે પ્રમાણમાં બનાવી અને કોઈ પણ ફરાળી આઈટમ સાથે ખાઈ શકો એવી ટેસ્ટી છે. તો એકદમ ચટપટી એવી આપણી આ ચટણી અને સાથે આપણા ફરાળી નાસ્તો, ફરાળી પુડલા તૈયાર છે. જો આ રીતે તમે ક્યારેય સાબુદાણા બટેટાના એક પણ લોટ વાપર્યા વગરના પુડલા ન બનાવ્યા હોય તો રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.